नमस्कार दर्शक मित्रों, दूरदर्शन समाचार में आपनू स्वागत है। शुरुआत करिए मुख्य समाचार थी। काळा नाणा विरुद्धना जंग तरफ वधु एक कदम, विमुद्रीकरण बाद 13 लाख लोगों ने आवकवेरा विभाग की नोटिस, 18 लाख खाता में कथित बिन हिसाबी 4.7 लाख करोड़ जमा थता आईटीए मांग्यो जवाब, बाकी 5 लाख ने आजे अपाशे नोटिस। नाणामंत्रीए रजू करेल वर्ष 2017-2018 अंदाजपत्र ने गुजरातभर में व्यापक आवकार, बजेट में तमाम वर्गों माटे नक्कर पगला होवानो तज्ञोनो मत, प्रामाणिक करदाताओं ने अपायल कर राहत थी लोको खुश। पंजाबनी 170 अने गोवानी 40 विधानसभा बैठकों की चूंटणी माटेना प्रचार पड़घम शांत, बन्ने राज्यों में एक ज तबक्का में आवतीकाले योजानारा मतदान माटे कड़क सुरक्षा व्यवस्था। गाय आधारित खेत पद्धति थी कृषि क्षेत्रे क्रांति लावा जनजागृति की जरूरियात जणावता मुख्यमंत्री विजयभाइ रूपाणी, राजकोट जिल्लाना जामकंडोरणा खाते झीरो बजेट आध्यात्मिक खेती अंगेनी 5 दिवसीय शिबिरनो करावयो प्रारंभ, राज्यभरना 500 खेडूतो लई रह्या छे भाग। संस्कृत भाषानो व्यवहारमां उपयोग करवानी हिमायत करता राज्यपाल ओपी कोहली, वेरावल खाते सोमनाथ संस्कृत युनिवर्सिटीना 9मा पदवीदान समारंभने संबोधन, 2 दिवसीय राष्ट्रीय संस्कृत संगोष्ठीनो पण करावयो प्रारंभ। अमदावाद म्युनिसिपल कोर्पोरेशन 6,551 करोड़ रूपया बजेट थयुं रजू, 290 करोड़ महसूली खर्च और 160 करोड़ विकास कामों साथ 450 करोड़ कुल सुधारा प्रस्ताव, प्रॉपर्टी टैक्स और वाहनवेरा दर यथावत, वर्ल्ड हेरिटेज सीटी हेठ 1 करोड़ फाळवणी। इंग्लेंड सामेनी सीरीज जीतवा साथ टी20 आईसीसी रैंकिंग में भारत बीजा स्थान पर, कोहली नंबर 1 बैट्समैन। आ बाजू अमदावाद में आजे और काले प्रज्ञाचक्षु टी20 वर्ल्ड कप की 2 मैचों ने लईने क्रिकेट रसियाओं में उत्साह। समाचार में आगळ वधीए तो दिल्ली नजीकना नोएडा खाते 350 करोड़ की ऑनलाइन छेतरपिंडी करवा बदल एक एंजीनियर की धरपकड़ कराई है। आ एंजीनियरे 6 लाख लोगों ने चूनो लगाड़ो होवानी माहिती बहार आई है। वधु माहिती मेळवीए अमारा दिल्ली संवाददाता नीरज सिंह पासे थी। नीरज, वैसे क्या मामला है ये? मैं आपको बता दूं कि ये एक नोएडा में एक कंपनी खोली थी, अनुभव मित्तल एक शख्स है, उन्होंने इस कंपनी को नोएडा के सेक्टर 63 में खोला था, एबलाज इन्फो सॉल्यूशन प्राइवेट लिमिटेड कंपनी। और इस कंपनी में 100 से करीब जो कर्मचारी हैं वो अभी भी काम करते हैं, और इस कंपनी के जो सीईओ थे वो थे श्रीधर प्रसाद और जो टेक्निकल हेड थे महेश दयाल। इन तीनों को ही एसटीएफ ने गिरफ्तार किया है। इन पर आरोप है कि कंपनी को खोलकर इन्होंने ऑनलाइन ट्रेडिंग करी है, लोगों को लाइक करने के लिए उकसाया है, जिसके तहत 3700 करोड़ रुपए की ठगी इन लोगों ने की है। करीब 7 लाख के करीब जो लोग हैं पूरे देश भर में, इनमें इन्होंने क्या करा कि 4 स्कीमें लॉन्च करी, जिससे एक जो पहली स्कीम थी वो 5,750 रुपए से लेकर 57,500 रुपए तक की एक 4 स्कीम थी, यानी 5,750 पहली स्कीम, 11,500 रुपए की दूसरी स्कीम, 28,750 की तीसरी स्कीम और 57,500 की जो चौथी स्कीम। अब इसमें ये करते क्या थे कि जो लोग इन कंपनियों में इन्वेस्ट करता था पैसा, इन कंपनियों ने क्या करा था कि socialtrade.biz नाम से एक सोशल प्लेटफॉर्म बनाया था, जिसमें इनको एक लॉगिन मिलता था अगर ये पैसे इन्वेस्ट करते थे इस कंपनी में, तो लॉगिन के बाद फिर इनको कुछ साइटें आती थी जिनको लाइक करना होता था। यानी कि जो आदमी 5,750 रुपए इन्वेस्ट करेगा इस कंपनी में तो उसको 25 लाइक प्रतिदिन मिलते थे, और अगर उसकी कमाई को एक महीने में जोड़ दिया जाए तो 3,875 रुपए उसे एक महीने में मिलते थे। यानी जो शख्स 5,750 रुपए कंपनी में इन्वेस्ट कर रहा है वो एक महीने में 3,875 रुपए कमा रहा है। इसी तरीके से जो 57,500 रुपए जो कंपनी में इन्वेस्ट करता था तो वो एक महीने में 19,375 जो हजार है वो कमाता था। तो इसी लालच में बड़ी संख्या में लोग इससे जुड़ते गए। शुरुआत में कंपनी ने जो कुछ लोग थे उनको पैसा वापस भी किया था, और उसी लालच में बड़ी संख्या में इन लोगों ने दूसरे लोगों को इससे जोड़ा। अब इसमें शर्त ये होती थी कि जो लोग इसमें इन्वेस्ट करता था पैसा वो अपने नीचे 2 लोगों को और इससे जोड़ता था, तो कंपनी का ये कहना था कि इन जो लोग 2 लोग जोड़ते हैं उसका भी जो लाभ है जो पहला व्यक्ति है जो कंपनी से जुड़ा था उसको मिलता था। और इसी लालच में पूरे देश भर में 7 लाख के करीब जो लोग हैं वो इस कंपनी से जुड़ गए। अब चूंकि एसटीएफ इस पूरे मामले की जाँच कर रहा है,
हापुड़ और गाजियाबाद उत्तर प्रदेश की जो जगह है वहां पर जो एसटीएफ के लोग हैं वो छापेमारी की कार्रवाई भी कर रहे हैं और बड़ी संख्या में जो पैसा करीब 5.5 करोड़ के करीब जो पैसा है वो एसटीएफ ने इन कंपनी के तीन खाते। वैसे ये ऑनलाइन ट्रेडिंग चल रहा था और देखा जाए तो 6 लाख लोग उससे जुड़े हुए थे, तो क्या गुजरात का कोई कनेक्शन है, गुजरात के कुछ लोग ठगे गए हैं क्या? देखिए बिल्कुल, ना केवल गुजरात के बल्कि देश भर के भी बड़ी संख्या में जो लोग हैं वो ठगे गए हैं, क्योंकि 7 लाख के करीब जो लोग ऐसे हैं जिनके नाम सामने आए हैं जो इस कंपनी ने पैसा इन्वेस्ट किया था, तो निश्चित तौर पर गुजरात से भी बड़ी संख्या में जो लोग हैं, क्योंकि वर्चुअल वर्ल्ड में ये कंपनी चल रही थी। 2015 में इस कंपनी की स्थापना हुई और आप समझ सकते हैं कि केवल 2 साल के अंदर ही उन्होंने 3700 करोड़ की जो ठगी है उसको अंजाम दे दिया। तो ये अपने आप में एक अजूबा कह सकते हैं कि घोटाला है। शारदा चिट फंड घोटाले का भी नाम हमने सुना है, वो भी इतना बड़ा घोटाला नहीं था, लेकिन ये चूंकि अभी शुरुआती जांच चल रही है, अगर जैसे जैसे इन्वेस्टिगेट करेगी कंपनी तो हो सकता है कि जो संख्या है वो 3700 करोड़ से ज्यादा की भी हो सकती है। बहुत बहुत धन्यवाद नीरज सिंह हमारे साथ जुड़ने के लिए। एक खूब मोटो घोटाळो सामे आव्यो छे ने प्रजा माटे पण जोवा जाओ तो आ एक उदाहरण रूप छे। समाचारमां आगळ वधीए, काळा नाणाने ડામવા સરકારે વધુ એક કદમ આગળ ધપાવ્યું છે। કેન્દ્ર સરકારે જણાવ્યું છે કે દેશના 18 લાખ ખાતામાં જમા થયેલા આશરે 4,70,000 કરોડ રૂપિયાના બિનહિસાબી નાણાંની માહિતી મળી છે, જે અત્યાર સુધી મુખ્ય અર્થવ્યવસ્થામાં સામેલ ન હતા। આ તમામ ખાતાધારકોને એસએમએસ અને ઇમેઇલ મારફતે આ નાણાંના સ્રોત અંગે માહિતી આપવા નોટિસો પણ પાઠવાઈ છે। આઈટી વિભાગે 18 લાખ ખાતાઓની ચકાસણી કરી છે, જેમાંથી 13 લાખ લોકોને નોટિસ પાઠવાઈ છે, જ્યારે અન્ય 5 લાખ લોકોને આજે નોટિસ મોકલાશે। તમામ શંકાસ્પદ ડિપોઝિટ પર નાણાં મંત્રાલયના અધિકારીઓ ચુસ્ત અને ઝડપી કાર્યવાહી કરી રહ્યા છે। કેન્દ્રીય મહેસૂલ સચિવ હસમુખ અઢિયાએ જણાવ્યું છે કે રાજકીય પક્ષોએ દર વર્ષે ડિસેમ્બર સુધી ઓડિટ કરેલી આવકનું વિવરણ આપવું પડશે, નહીં તો તેમને નોટિસ પાઠવીને કાયદા હેઠળ આવકમાં મળેલી છૂટ પાછી લઈ લેવાશે। શ્રી અઢિયાએ વધુમાં જણાવ્યું કે રાજકીય પક્ષોને ચૂંટણી બોન્ડ અંતર્ગત મળેલા ફંડ અને ફંડ આપનારની ઓળખ ગુપ્ત રખાશે, જેના માટે વિધેયક મારફતે જનપ્રતિનિધિત્વ કાયદામાં સુધારો કરાશે। આ સાથે જ સરકારે તમામ કોર્પોરેટ હાઉસ, નાની મોટી કંપનીઓ, દુકાનો વગેરે માટે પણ આદેશ જાહેર કર્યો છે કે તેઓએ ડ્રાઈવર્સ, ઓફિસ બોયઝ અને સેલ્સમેન સહિતના પોતાના કર્મચારીઓને 10,000 કે તેથી વધુનો પગાર ચેક દ્વારા અથવા બેંક ટ્રાન્સફરથી ચૂકવવો પડશે, તો જ તેમને ટેક્સમાં ક્રેડિટ મળશે। 5 રાજ્યોની વિધાનસભા ચૂંટણીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે, તે પૈકીના 2 રાજ્યો પંજાબ અને ગોવામાં પ્રચાર પડઘમ ગઈકાલે શાંત થઈ ગયા। બંને રાજ્યોની તમામ બેઠકો માટે આવતીકાલે મતદાન થશે। પંજાબની વાત કરીએ તો રાજ્યમાં 117 વિધાનસભા બેઠકો માટે 1,92,00,000થી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે। છેલ્લા એક દાયકાથી પંજાબમાં અકાલી દળ અને ભાજપાના ગઠબંધનની સરકાર છે। સામાન્ય રીતે પંજાબમાં અકાલી, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ જામતો આવ્યો છે, પરંતુ આ વખતે આમ આદમી પાર્ટીએ પણ ઝંપલાવતા આ જંગ ત્રિકોણીયો બન્યો છે। આ સાથે જ બસપા પણ 111 બેઠકો પરથી પોતાના ઉમેદવારો ઉતારીને ચૂંટણી જંગને બહુકોણીય બનાવવાના પ્રયાસોમાં છે। આ તરફ ગોવામાં પણ આ વખતે ખૂબ રસપ્રદ ચૂંટણી જંગ જામ્યો છે, જ્યાં ભાજપા રાજ્યમાં પોતાના 5 વર્ષના શાસનની સિદ્ધિઓ અને મોદી મેજિકના આધારે વિજય મેળવવાની કોશિશમાં જોતરાઈ છે, તો બીજી તરફ કોંગ્રેસ પણ ભાજપને આકરી ટક્કર આપી રહી છે। આ રાજ્યમાં પણ આમ આદમી પાર્ટી સંપૂર્ણ તાકાત સાથે મેદાને ઉતરી છે। રાજ્યમાં 40 વિધાનસભા બેઠકો છે, જેના માટે 10,85,000થી વધુ મતદારોને મતદાનનો હક રહેલો છે। આવતીકાલે સવારે 7 વાગ્યાથી સમગ્ર રાજ્યમાં એક જ તબક્કામાં મતદાન થશે। કેન્દ્ર સરકાર દ્વારા રજૂ થયેલા અંદાજપત્રને લોકો દ્વારા, નિષ્ણાતો દ્વારા તથા પ્રચાર માધ્યમોમાં વ્યાપક આવકાર મળ્યો છે। આ માત્ર એક સારું અર્થકારણ નથી, બલકે સારી રાજનીતિ પણ છે। ટૂંકમાં કહીએ તો ગરીબ વર્ગને માટે મોટી રાહતરૂપ તથા અમુક અંશે દરેકને માટે આવકારદાયક બજેટ છે। તરીકે સરકારનું બજેટ રજૂ કરે છે ત્યારે સૌથી મોટો પડકાર મજબૂત અર્થતંત્રને અનુસરવાનો હોય છે। આ વર્ષના અંદાજપત્રમાં નાણામંત્રી જેટલી આ નક્કર રીતે સિદ્ધ કરી શક્યા છે। આ બજેટમાંથી સૌથી મોટું લક્ષ્ય એ હાંસલ થયું છે કે ગરીબ તથા ગ્રામ વિસ્તારના લોકો માટે ઘણા પગલાં લેવામાં આવ્યા છે। આ એક મોટો નોંધપાત્ર બદલાવ છે કે વર્ષ 2017-2018ના બજેટે વિરોધ પક્ષોએ મોદી સરકારને સૂટબૂટ કી સરકાર કહીને કરેલા આક્ષેપને જોરદાર રીતે ખોટો ઠારવ્યો છે। દેશના વિકાસની સાથે એમણે જેને કહીએ કે આર્થિક શિસ્ત અને સંતુલન પણ એટલા જ જાળવ્યા છે। મને યાદ છે કે અરુણ જેટલી હંમેશા એક વાક્ય એવું ઉચ્ચારે છે કે ગુડ ઇકોનોમિક્સ ઇઝ ગુડ પોલિટિક્સ, અને એ વસ્તુ એમણે આ બજેટમાં જોવા જઈએ તો સાચી દ્રષ્ટિકોણથી સાર્થક કરી બતાવી છે, કારણ કે ગરીબો જે છે
એ પોતાનું રોટી કપડા ઓર મકાનનું સ્વપ્ન સાકાર કરી શકે એ દિશામાં જે એમણે પ્રયત્નો કર્યા છે, મને લાગે છે કે એ ચોક્કસ એક સરાહનીય કામ તેમણે કર્યું છે. જો આપણે ગ્રામ્ય ક્ષેત્ર માટે ખેતી માટેની ફાળવણી જોઈએ કે મહિલાઓ તથા યુવાનોના કૌશલ્ય માટેના ખાસ પ્રયાસો પર નજર નાખીએ તો જોઈ શકશો કે બજેટમાં આ બધા વર્ગો માટે કંઈક નક્કર સૂચવવામાં આવ્યું છે. વરિષ્ઠ નાગરિકોને તેમની બચત સામે કોઈ જોખમ વિના 8% વ્યાજની ખાતરી આપવામાં આવી છે. એફોર્ડેબલ હાઉસિંગની યોજના એવી છે જે ઘણી નોકરી રોજગારની તકો આપવા સાથે સારી જીવનશૈલીથી રહેવાની આશા જન્માવે છે. 20-20 વર્ષના વાણા વાયા બાદ સૌ પ્રથમ વખત પ્રામાણિક કરદાતાઓને કરમાં રાહત અપાઈ છે. इस बजट के अंदर सभी वर्ग के लोगों के लिए कुछ न कुछ अच्छा है, जैसे कि महिलाओं के लिए, युवाओं के लिए, बेरोजगारों के लिए, इन जो टैक्स भर रहे वही वर्ग के लोग के लिए और इकोनॉमिक क्लास के लोग है, इसी इस सब के लिए कुछ न कुछ अच्छा पॉजिटिव है. इंफ्रास्ट्रक्चर स्टॉक मार्केट पॉइंट ऑफ व्यू लॉन्ग रन कैपिटल ट्रेन जे पीरियड रिड्यूस नहीं गया. નાણામંત્રી જેટલીએ ગરીબ તથા જરૂરતમંદ લોકો માટે નક્કર સારા પગલાં લેવા સાથે મજબૂત અર્થતંત્રની પણ ખાતરી કરાવી છે. શેરબજારે તથા ઉદ્યોગોએ બજેટને આવકાર્યું છે, લોકોને બજેટ ગમ્યું છે. બીજું કારણ એ છે કે કર જ ભારણ ઓછું દર્શાવ્યું છે અને રેલવે તથા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પરના ખર્ચની ફાળવણીમાં વધારો સૂચવાયો છે. સંરક્ષણના બજેટમાં પણ વધારો કરાયો છે. વધુમાં સરકારે ભારપૂર્વક સ્પષ્ટતા કરી છે કે વિમુદ્રીકરણ પછી બેંકોના ખાતાઓમાં જે કાળું નાણું ઠલવાયું છે તેના પર સતત ચાંપતી નજર રખાશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું છે કે ગુજરાતનો ખેડૂત આવનારા વર્ષોમાં ડોલરમાં સોદો કરી આંતરરાષ્ટ્રીય બજાર સર કરશે. ઓછામાં ઓછા રોકાણ દ્વારા વધુમાં વધુ ખેત ઉત્પાદન મેળવવાના આશયથી રાજકોટના જામકંડોરણા ખાતે ઝીરો બજેટ આધ્યાત્મિક ખેતી શિબિરનો મુખ્યમંત્રીએ પ્રારંભ કરાવ્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના ખેડૂતોને નિસ્તેજ બનતા અટકાવવા રાજ્ય સરકાર શક્ય તમામ સહાય આપવા તત્પર છે. શ્રી રૂપાણીએ જણાવ્યું હતું કે ખેડૂતો ગાય આધારિત ખેતી અપનાવશે તો જમીન તથા વાતાવરણ બંનેને ફાયદો થશે. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતનો ખેડૂત હવે સમૃદ્ધ અને આધુનિક બન્યો છે. કૃષિ વૈજ્ઞાનિક સંશોધનોથી ખેડૂત માહિતગાર થાય અને ઓછા ખર્ચે ખેતી થાય અને તેના દ્વારા વધુ આવક મેળવે તે માટે રાજ્ય સરકાર સહકાર આપવા કટિબદ્ધ છે. આ શિબિરના માર્ગદર્શક પ્રફુલભાઈ સેજલિયાનું મુખ્યમંત્રીએ સ્વાગત કર્યું હતું. પદ્મશ્રી એવોર્ડ વિજેતા ખેડૂત સુભાષ પાલેકરે ખેડૂતોને ઉપયોગી માહિતી પૂરી પાડી હતી. વેરાવળની સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે રાજ્યપાલ ઓપી કોહલીના અધ્યક્ષ સ્થાને યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાયો હતો. રાજ્યપાલને હસ્તે 1387 છાત્રોને પદવીઓ એનાયત કરાઈ હતી. 48 વિદ્યાર્થીઓને સુવર્ણ તથા રજત ચંદ્રકો અપાયા હતા. આ પ્રસંગે શ્રી કોહલીએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિને આગળ ધપાવવામાં સંસ્કૃત ભાષાનો અમૂલ્ય ફાળો છે. સંસ્કૃત ભાષાનો વ્યવહારમાં ઉપયોગ કરવા સાથે તેનું આચરણ કરવા તેમણે અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે સંસ્કૃત ભાષા તમામ ભાષાઓની માં છે. સંસ્કૃત ભાષા આધ્યાત્મિક, સાંસ્કૃતિક તથા ધાર્મિકતા સાથે જોડાયેલી છે. આ સાથે 2 દિવસીય રાષ્ટ્રીય સંસ્કૃત સંગોષ્ઠીનો પણ પ્રારંભ થયો હતો. સંસ્કૃતના પ્રચાર તથા સંવર્ધનના પ્રશંસનીય કાર્ય બદલ પ્રોફેસર વશિષ્ઠ ત્રિપાઠીને તથા વ્યાકરણ વિષયમાં ડોક્ટરની પદવી મેળવનાર ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ શુક્લને વિદ્યાવાચસ્પતિની પદવીઓ એનાયત કરાઈ હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલે રજૂ કર્યું હતું. અગાઉ કમિશનરે રજૂ કરેલ રૂપિયા 6101 કરોડના અંદાજપત્રમાં 450 કરોડનો સુધારો કરીને રૂપિયા 6551 કરોડનું અંદાજપત્ર રજૂ કરાયું છે, જેમાં રેવન્યુ ખર્ચ 290 કરોડ અને વિકાસ કામોના 160 કરોડ સાથે 450 કરોડના કુલ સુધારા સૂચવવામાં આવ્યા છે. બજેટમાં મ્યુનિસિપલ પ્રોપર્ટી ટેક્સ તથા વાહનવેરાના દરો યથાવત રાખવામાં આવ્યા છે. ફ્લાયઓવર બ્રિજ અને રેલવે ઓવરબ્રિજ માટે 18.50 કરોડ, ટ્રાફિક પ્રોજેક્ટ માટે 5 કરોડ, કમ્યુનિટી હોલ અને પાર્ટી પ્લોટ માટે 10 કરોડ ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત વર્લ્ડ હેરિટેજ સિટી હેઠળ 1 કરોડ રૂપિયાની ફાળવણી કરવાનો પ્રસ્તાવ છે. ઇંગ્લેન્ડ સામેની T20 સિરીઝ જીતવાની સાથે જ ભારત આઈસીસી T20 રેન્કિંગમાં બીજા સ્થાને પહોંચી ગયું છે. આ સાથે જ કેપ્ટન વિરાટ કોહલીએ સૌથી સફળ બેટ્સમેન તરીકેનું સ્થાન યથાવત રાખ્યું છે. બોલર્સમાં જસપ્રીત બુમરાહને પણ બીજું સ્થાન યથાવત રાખવામાં સફળતા મળી છે. ભારતે ઇંગ્લેન્ડ સાથે ટેસ્ટ, વન ડે અને T20 શ્રેણીમાં દર વખતે દમદાર પ્રદર્શન કરીને પોતાની પ્રતિસ્પર્ધી ટીમોને આગામી શ્રેણીઓ માટે ચેતવી દીધી છે. ઇંગ્લેન્ડની ટીમે ભારત પ્રવાસ બાદ ખાલી હાથે જ પરત ફરવું પડ્યું છે. તો આ તરફ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ગઈકાલે ઇન્દોરમાં રમાયેલી બ્લાઇન્ડ T20 વર્લ્ડ કપની ચોથા રાઉન્ડની મેચમાં પણ ભારતે ઇંગ્લેન્ડને 10 વિકેટે હરાવી દીધું છે. આજે અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમમાં શ્રીલંકા ઇંગ્લેન્ડ વચ્ચે, જ્યારે આવતીકાલે ભારત અને શ્રીલંકા વચ્ચે બ્લાઇન્ડ
T20 વર્લ્ડ કપની મેચો રમાશે. તો આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.